અમદાવાદના નવા નોરડા વિસ્તારમાં આજે ભગવા સેની દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવા સેનાના પ્રદેશ પ્રમુખ વિશાલભાઈએ કહ્યું કે અમે વિહિપના પક્ષમાં છીએ, પણ હવે રામ મંદિરને લઈને કોઈ પણ વાયદા ચાલશે નહીં. હવે અમારા નક્કર પરિણામ જોઈએ છીએ. અમારો સાય ચોકથી અમના વાડી સુધીનો બાઇક રેલીનો ઉદ્દેશ એ છે કે અમે હિન્દુત્વ સાથે છીએ અને હિન્દુઓને કોઈ પણ સંજોગે હવે રામ મંદિર જોઈએ. જો રામ મંદિર ના બને તો અમે 2019ની ચૂંટણીમાં બધા રૂપ થઈ જઈશું. મારું નામ વિશાલ શુક્લા છે, ભગવા સેના ગુજરાત પ્રદેશનો યુવા પ્રમુખ છું અને આજે અમે વિશ્વ હિન્દુ પરિષદને સપોર્ટ કરી રહ્યા છીએ. ઉદ્દેશ્ય બેન જગ જાહેર છે, બધાને ખબર છે. રામ મંદિરના નિર્માણ માટે આપણે આ રેલીનું આયોજન કરી રહ્યા છીએ. VHP આટલું મોટું આયોજન કરી રહ્યું છે અને માત્ર ને માત્ર કારણ એક જ કે રામ મંદિર બનવું જોઈએ, એની માટે અમે બી VHPને સપોર્ટ કરી રહ્યા છીએ અને આ જ મુદ્દો છે. અમે અહીંથી નવા નરોડાથી લઈને રેલી નરોડા ગામ થઈને સીધા અમરાઈવાડી જવાના છીએ, VHPને સપોર્ટ કરીશું. અમારી રણનીતિ અમારી છે, વિશ્વ હિન્દુ પરિષદની છે, આખા ભારતની એક જ રણનીતિ છે કે વર્ષોથી આ જ વસ્તુ સાંભળતા આવી રહ્યા છીએ કે લગભગ અમારો જન્મ થયો ત્યારથી એ જ સાંભળીએ છીએ કે ભાઈ રામ મંદિર બનશે, રામ મંદિર બનશે, રામ. પણ રામ મંદિર ક્યારે બનશે? કોંગ્રેસ હોય, ભાજપ હોય, કોઈ બી પાર્ટી હોય, બધા રામ મંદિરના નામે રાજનીતિ તો કરે છે પણ રામ મંદિર બનાવતું કોઈ નથી. તો અમારે એ જવાબ જોઈએ છે સરકારથી, વિપક્ષથી, કે રામ મંદિર ક્યારે બનશે, એક્ઝેક્ટલી ક્યારે બનશે રામ મંદિર? 2019માં જો રામ મંદિરની ડેટ આવશે બનવાની તો જ ઇલેક્શનની ડેટ આવશે, બાકી ઇલેક્શન થવા નહીં દઈએ. અમે હજુ કોઈને આવેદન પત્ર આપ્યું નથી પણ આજે આ રેલીનું કાર્યક્રમ પૂરું થશે એટલે આવતા સમયમાં અમે જરૂરથી આવેદન પત્રો બી આપીશું. આગળના આગળ અમારા અવારનવાર અમારા રાષ્ટ્રીય પ્રમુખના નેતૃત્વમાં અમે આગળ બીજા કાર્યક્રમો પણ કરીશું અને અમારી તાકાત લગાવી દઈશું રામ મંદિર બનાવવા માટે. યોગેશ્વરી રામાનુજ સાથે અંકિત દવે, NS ગુજરાત ન્યૂઝ, અમદાવાદ.